હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. તો આજે આપણે ઉંબડિયું બનાવશું. શિયાળો હોવાથી શાકભાજી ફ્રેશ મળતું હોય છે, કારણ કે ઠંડી હોય એટલા માટે દવાનો છંટકાવ શાકભાજીમાં ઓછો કરવો પડે, એટલે શાકભાજી સરસ આવતું હોય છે. તો આજે આપણે ઉંબડિયું બનાવવા માટેની સામગ્રી જોઈ લઈશું. આ મરચી આપણે તીખી લીલી આવે એ 50 ગ્રામ મરચી લીધી છે. પછી તમે તમારા સ્વાદ પ્રમાણે તીખા ઓછા વધુ કરવું હોય એ પ્રમાણે મરચીને એડ કરી શકો છો. એક કેળું, 50 ગ્રામ રતાળું, 50 ગ્રામ ટીંડોરા, 100 ગ્રામ બટેટા, 100 ગ્રામ ચકરિયું, 100 ગ્રામ બ્રોકલી, 100 ગ્રામ પાપડી સુરતી પાપડી ન હોય તો તમે ગમે તે પાપડી લઈ શકો છો, 100 ગ્રામ લીલા વટાણા. ઉંબાડિયું બનાવવા માટેના મસાલા બધા જોઈ લઈશું. લીલા મરચાંની ચટણી આપણે રનિંગમાં વાપરતા હોઈએ તે, હળદર, લીલી હળદર, આદુ મરચાંની પેસ્ટ, આખું મીઠું જ લેવાનું કે સારી રીતે શાકમાં ચડી જાય. આ મરચી, ફુદીનો અને ધાણાની પેસ્ટ, આ ધાણા જીરું અને આ સિંગનો પાવડર. ઉંબડિયું બનાવવા માટેની શરૂઆત કરી દઈશું. તો આ એક બાઉલ લીધું છે આપણે, તેમાં હવે આ રતાળું કટિંગ કરી લઈશું. આ રીતે આમ અવડા પીસ કરી લેવાના. હવે ચકરિયું, બધા હરખા જ માપના પીસ કરવાના, એટલે ચડવામાં સારું પડે. હવે આપણે આમાં મસાલો બધો એડ કરશું. એક ચમચી આપણે આ રૂલિંગમાં વાપરતા હોય તે ચટણી, લીલી હળદર 1 ચમચી, ફુદીનો અને ધાણાની 1 ચમચી ક્રશ કરેલું ચટણી, એક ચમચી સિંગનો ભૂકો. આપણે આ રીતે આમ પાવડર કરી લીધો છે, બહુ ઝીણોય નહીં બહુ જાડોય નહીં. 1 ચમચી ધાણા જીરું, સ્વાદ પ્રમાણે મીઠું. અત્યારે મેં 1 ચમચી લીધું છે, પછી તમે ઓછા વધુ કરી શકો છો. આદુ લસણની પેસ્ટ 2 ચમચી, મિક્સ કરી લેવાનું બધું. એક ચમચી તેલ, મેં અત્યારે સિંગ તેલ લીધું છે, પછી તમે જે વાપરતા હોય એ લઈ શકો છો. સારી રીતે મિક્સ થઈ ગયું છે. ઉંબડિયામાં બટેટા ભરીને વાપરવામાં આવે છે, તો આ રીતે આમ કાપા પાડી લેવાના. આ રીતે આમ 2 બાજુથી તમે કાપા પાડી શકો છો. એક બાજુ પાડવા હોય તો આ રીતે પાડવાના. હવે આપણે બટેટા ભરવા માટેનો મસાલો બનાવી લઈશું. 2 ચમચી આદુ લસણની પેસ્ટ, 2 ચમચી ધાણા જીરું પાવડર, સિંગનો પાવડર 2 ચમચી, 2 ચમચી લીલી હળદર ક્રશ કરેલી, સ્વાદ પ્રમાણે મીઠું. હું અત્યારે અડધી ચમચી લઉં છું. 1 ચમચી આપણે રનિંગમાં વાપરતા હોય એ મરચાંની પેસ્ટ, 1 ચમચી ફુદીનો, ધાણા અને મરચીની પેસ્ટ. હવે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. સારી રીતે મિક્સ થઈ ગયું છે. હવે 1 ચમચી તેલ એડ કરી દઈશું. હવે સારી રીતે મિક્સ કરી લઈએ. હાથેથી આ રીતે મિક્સ કરી અને હવે આપણે બટેટા ભરી લઈશું.
આ રીતે આમ દબાવીને સરસ રીતે બટેટા ભરી લેવાના આખા. આ બટેટાને આપણે આ રીતે કાપા પાડ્યા છે. એક કાપો ઓલી બાજુ ને એક આ બાજુ, એટલે બે બાજુથી હરખા સડી જાય. સરસ રીતે બટેટા ભરાઈ ગયા છે, તમે જોઈ શકો છો. હવે આપણે આ પાપડીનો ને એનો મસાલો બનાવી લેશું. 2 ચમચી આ રનિંગમાં વાપરતા હોય એ મરચાંની પેસ્ટ, 2 ચમચી મરચીની પેસ્ટ, 2 ચમચી ધાણા પાવડર. આમાં આપણે જીરું નથી યુઝ કરવાનું, એકલો ધાણા પાવડર લેવાનો. સ્વાદ પ્રમાણે મીઠું 1/2 ચમચી, આદુ લસણની પેસ્ટ 2 ચમચી, લીલી હળદરની પેસ્ટ 2 ચમચી. સિંગનો પાવડર નથી લેવાનો, આમાં આપણે સિંગનો પાવડર નથી યુઝ કરવાનો. અજમા યુઝ કરવાના છે 1/2 ચમચી. હવે આપણે સારી રીતે બધો મસાલો મિક્સ કરી લેવાનો. 1 ચમચી તેલ એડ કરી સારી રીતે મસાલો બધો મિક્સ થઈ ગયો છે. હવે આપણે આમાં વટાણા એડ કરી દઈશું. હવે પાપડી એડ કરી દઈશું, ટીંડોરા એડ કરી દઈશું. આ કાચું કેળું એક લીધું છે, એના નાના નાના પીસ બનાવી લઈશું. આ રીતે આમ અવડા પીસ બનાવી લઈશું. થોડાક મીડિયમ સાઇઝના પીસ હોય તો સડવામાં સારું પડે. આ રીતે આમ પોકલીના પીસ બનાવી લઈશું. બ્રોકલી ઉબડિયામાં કોઈ નથી યુઝ કરતું, પણ ખૂબ જ પૌષ્ટિક હોય છે, એટલા માટે હું ઉપયોગ કરું છું. આ રીતે આમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે આ રીતે જ મિક્સ કરવાનું 2 હાથેથી, એટલે સારી રીતે મિક્સ થઈ જાય બધા મસાલા. ઉંબાડિયું બનાવવા માટે અત્યારે મેં આ માટીની માટલી લીધી છે, તમે જોઈ શકો છો. માટીના વાસણમાં ઉંબાડિયું સરસ રીતે શેકવામાં સારું પડે. જો ખુલ્લી જગ્યામાં બનાવતા હોય તો આપણે ભાઠામાં ખૂબ જ ટેસ્ટી બને છે. અને હું અત્યારે ગેસે બનાવું છું, ગેસે પણ સારું બને છે, પણ ભાઠામાં બને એટલું ટેસ્ટી ન બને. હવે આપણે આ રીતે આમ કોબીના પાંદડા ગોઠવી દઈશું માટલીમાં. આ રીતે કોબીના પાંદડા આખા માટલીમાં ગોઠવી દેવાના. સારી રીતે આમ ગોઠવી દેવાના. સરસ રીતે ગોઠવાઈ ગયા છે. હવે આપણે પહેલા બટેટા એડ કરશું. આ રીતે આમ બટેટા ગોઠવી દેવાના પડતા પડતા. હવે આપણે આ રતાળું અને સકરિયા ડબ્બીને આ રીતે સારી રીતે આમ ભરી શકો છો. આજની મારી રસોઈ તમને ગમી હોય તો લાઈક શેર કરવાનું ભૂલશો નહીં. બાજુમાં બે લાઇકન ઉપર ક્લિક કરજો કે જેથી તમને ખબર પડે કે મારી નવી રસોઈ આવી ગઈ છે ને તમે જોઈ શકો છો. હવે આ કેળા પાપડી એ બધું, આ પાછળનું શાકભાજી બધું વધ્યું છે, ટીંડોરા બધું આ રીતે આમ દબ્બીને ભરી દેવાનું. હવે અહીંયા પાંદડા ન હોય તો આ રીતે પાલકના પાંદડા પણ મેકવાના, એટલું માટલું ભરાઈ જાય એટલે પાછા આપણે બીજી વાર પાંદડા મેકી દેવાના આખામાં. અમુક તીરખી ફુદીનાની નાખવાની, કેમ કે ફુદીનાની સુગંધ સારી આવે. હવે આ વધેલું શાકભાજી બધું દબ્બીને ભરી દેવાનું. 2 ચમચી તેલ એડ કરી દેવાનું.
થોડા લીમડાના પત્તા સુગંધ માટે, પુદીના આ રીતે આમ મીઠ દેવાનું. હવે આપણે સારી રીતે કવર કરી લેવાનું. પહેલાં વટાણા એડ કરી દઈશું. વટાણા ઉપર જ મેકવાના, કેમ કે લીલા હોય એટલે જલ્દીથી બફાઈ જાય. હવે સારી રીતે આપણે પાલકથી કવર કરી લેશું આ રીતે. આમ હવે આપણે આ પાલકની દાંડલી છે ને એને આ રીતે આમ પેક કરી દેવાની. લીમડાની દાંડલી તમે લઈ શકો, પુદીનાની લઈ શકો, પણ મેં અત્યારે પાલકની લીધી છે. આ રીતે આમ પેક કરી લેવાનું. આપણે ભાઠામાં શેકવું હોય તો આ રીતે સરસ જ પેક કરવાનું, એટલે ઊંધું મેકવાનું હોય એટલે ખુલ્લી ન જાય. પણ અત્યારે મારે તો ગેસે બાફવાનું છે ને ઉપર ઢાંકણું માટલીની માથે, એટલે આપણે જરૂર નથી, પણ આ તો તમને બતાવું છું કે આ રીતે પેક કરવાનું. હવે આપણે ગેસ શરૂ કરી દઈશું. હવે આપણે મીડિયમ ગેસે આ રીતે બાફવા મૂકી દેવાનું છે. ઉંબડિયાને એટલો ગેસ રાખવાનો મીડિયમ ગેસે. 1.5 થી 2 કલાક જેવું થાય. ભાટે હોય તો 1.5 કલાકે સડી જાય. 2 કલાક જેટલું થાય પછી આપણે ચેક કરી લેવાનું. 1.5 કલાક જેવું થઈ ગયું છે તો સડી ગયું હોય એવી સુગંધ આવે છે. તો હવે આપણે ઉબાડિયાને ચેક કરી લઈશું. બહુ મસ્ત સુગંધ આવે છે, સરસ સડી ગયું હોય એવું દેખાય છે. હવે આપણે જોઈ લઈએ, દબાઈ જોઈ. સરસ સડી ગયું છે, જુઓ તમે જોઈ શકો છો, વટાણા છેપાઈ જાય છે. હવે આપણે 5 મિનિટ સુધી આપણે ઢાંકીને બફાવા દઈશું. ઉબાડિયું બફાઈને રેડી છે, તો હવે આપણે બાઉલમાં કાઢી લઈશું. સીપકાથી આપેલી દાંડલીની બધું મીઠું એ બધું કાઢી લઈશું પહેલાં. કેટલી મસ્ત સુગંધ આવે છે, જો સરસ રીતે બફાઈ ગયું છે. મસ્ત બફાઈ ગયું છે. નીચે આપણે કોબીના પાન મૂક્યા હોય એટલા માટે આપણે આ રીતે ચમચાથી કાઢી લેવાનું.